માવઠાને કારણે ઘઉંની સીઝનમાં જ આવક ઓછી। ગયા વર્ષની સરખામણીએ ઘઉંના ભાવમાં 25% નો વધારો। ઘઉંના ભાવ વધતા લોકોએ ખરીદીમાં મૂક્યો કાપ। ઘઉંના વેપાર પર પણ અસર। જી હા, આ વખતે બજારમાં ઘઉંના ભાવ ઊંચા રહે તેવી શક્યતા છે। કારણ સીધું છે, છેલ્લા 15 દિવસમાં વરસેલા કમોસમી વરસાદથી કૃષિ ઉત્પાદનને માઠી અસર પડી છે। ઘઉંની સીઝન વખતે જ પડેલા માવઠાને કારણે તેની ગુણવત્તા અને ઉત્પાદન બંને પર તેની અસર દેખાઈ છે। સ્વાભાવિક રીતે જ ઘઉં ભરવાની સીઝન હોય ત્યારે જ આવક ઓછી થતા તેના ભાવ વધ્યા છે અને આ જ કારણોસર લોકો પણ ઘઉંની ખરીદીમાં કાપ મૂકી રહ્યા છે। ઘણો વધારે ભાવ છે, ઓછામાં ઓછા 700 રૂપિયા ભાવ છે મણનો। ઓલી વખતે તો 500માં મળતા હતા, પણ અત્યારે કોઈ પોઝિશન નથી એવા ઘઉં લઈ શકીએ એમ, એટલે કોઈ પોઝિશન જ નથી કે ઘઉં લઈ શકીએ। આમ દર વખતે અમે 20 મણ ઘઉં લઈએ છીએ, હજુ ખેલે 20 મણ ઘઉં એ ભાવમાં આવે એમ જ નથી કોઈ સંજોગે। હા, અત્યારે ઘઉં ભરવાની સિઝન છે, પણ ભાવ પોસાય એમ નથી ને। સામાન્ય ઘઉંના એક મણના ગત વર્ષે 480 થી 525 રૂપિયા હતા, જેનો ભાવ હાલ 520 થી 560 થયો છે। મીડિયમ સારા ઘઉં જે વર્ષે 540 થી 580ના મળતા તે હાલ 600 થી 650ના થયા છે, તો સારા ઘઉંમાં 650 થી 700 રૂપિયાના મણ ગત વર્ષે મળતા તે હાલ 700 થી 850 સુધી થયા છે। વેપારીઓ માને છે કે ઉત્પાદનમાં થયેલી વરસાદની અસર ભાવ વધારામાં દેખાઈ રહી છે। નીચામાં ઘઉંનો ભાવ યાર્ડમાં લગભગ 450 થી 500ની વચ્ચે જાય છે અને ઊંચામાં 600 રૂપિયામાં જાતા હોય છે। એ ઘઉં સોર્ટેક્સ અને સાફસૂફ કરીને પેકિંગ કરીને વેચવામાં બીજો 101 રૂપિયાનો ખર્ચો લાગે છે, એટલે અત્યારે અમારે ત્યાં સારા ઘઉંનો ભાવ 600 થી 700ની વચ્ચે છે। એથી ઊંચા સારા ઘઉંનો ભાવ એથી 700 થી કરીને 850 સુધી છે માર્કેટમાં। આમ માવઠાની અસર ખેડૂતોને તો થઈ જ છે, પરંતુ તેના કારણે ઘઉં જેવા પાકોના ઉત્પાદનમાં ઘટાડો થયો અને હવે તેનું નુકસાન સામાન્ય લોકોએ પણ વધારે ભાવ ચૂકવીને ભોગવવું પડશે એવું લાગી રહ્યું છે। દિવ્યેશ વાઇડા, TV9, જામનગર।